कर्नाटक मुख्यमंत्री पदे बसवराज बांभे लीधा शपथ, येदियुरप्पा की जगह संभाली कर्नाटक की कमान। देश में कोरोना नवा 43,000 से वधु नवा केस सामे आव्या। देश में कुल केस 50% केस एकला केरल में। सूरत महानगरपालिका द्वारा कोरोना ने लई अनोखो प्रयास, धनवंतरी रथ की मदद की स्कूल में बाळकोना कोरोना टेस्ट की कामगीरी शुरू। आज बुधवार ने ममता दिवस ने लई राज्य में वेक्सिनेशन रहेशे बंद। अत्यार सुधी में कुल 3,21,75,000 थी वधु ने रसी अपाई। गांधीनगर में आज सीएम की अध्यक्षता में मळशे केबिनेट की बैठक। धोरण 6-8 वर्गो शुरू करवा माटे थई शके छे चर्चा। राज्य की रूपाणी सरकार ने 5 वर्ष पूर्ण थवानी उजवणी में 1 ऑगस्ट थी शुरू थशे कार्यक्रम। पीएम मोदी की पण उजवणी में जोड़ावा अपायो आमंत्रण। नमस्कार, मंतव्य मध्यान साथ हूँ छू भूमि जानी और तुम जो रहा छो मंतव्य न्यूज। समाचार की शुरुआत करीशु एक समाचार थी कि ज्यां मुख्यमंत्री विजय रूपाणी ए पूज्य हरिप्रसाद स्वामी ना दर्शन करवा माटे जशे। जे रीते समाचारों सामे आवी रह्या छे तेमना अंतिम दर्शन करवा माटे मुख्यमंत्री विजय रूपाणी जशे। 31 जुलाई ना रोज सीएम रूपाणी ए सोखड़ा जशे। डेप्यूटी सीएम नितिन पटेल पण तेमना दिव्य दर्शन करवा माटे जशे। 1 ऑगस्ट ना रोज डेप्यूटी सीएम सोखड़ा जशे। दिल्लीना सीएम अथवा डेप्यूटी सीएम पण तेमना दर्शन माटे आवी शके छे। तो दिल्लीना सीएम केजरीवाल पण सोखड़ा आवे ते प्रकारनी हाल शक्यताओ व्यक्त थई रही छे। सोखड़ा मंदिर में गुरुप्रसाद स्वामी आ प्रकारनी माहिती आपी छे। सोखड़ा मंदिरना गुरुप्रसाद स्वामी द्वारा आ संपूर्ण माहिती आपवामां आवी छे। उल्लेखनीय छे कि मुख्यमंत्री विजय रूपाणी ए तेमना अंतिम दर्शन माटे जशे। आजथी जर 5 दिवस माटे पूज्य हरिप्रसाद स्वामीजीना अंतिम दर्शन की व्यवस्था करवामां आवी छे। तेवामां मुख्यमंत्री विजय रूपाणी पण तेमना अंतिम दर्शन माटे जशे। तो पूज्य हरिप्रसाद स्वामीजीना जन्मस्थले मंतव्य न्यूजनी टीम पहोंची छे, जेने लईने आ समग्र अहेवाल अमे तमारा समक्ष मूकवा जई रह्या छीए। वडोदराना आसूज गाममां स्वामीजीनो जन्म थयो हतो त्यारे आ गामनी मुलाकाते पहोंच्यु छे मंतव्य न्यूज। मंतव्य न्यूजे ग्रामजनों साथे पण वात करी अने स्वामीजी साथे कई प्रकारनो नातो हतो ए तमाम विगतो मेळवानो प्रयास कर्यो छे। शोकग्रस्त ग्राम लोकोए मंतव्य न्यूज साथे पण वात करी અને આજે ગામ બંધ પાડ્યું છે। સ્વામીજીની સાથેના સ્મરણ પણ વડીલોએ વાગોળ્યા હતા। મંતવ્ય ન્યૂઝ સૌપ્રથમ વખત સ્વામીજીના જન્મસ્થળે પહોંચ્યું છે। ઉલ્લેખનીય છે કે આસૂજ ખાતે તેમનું જન્મ થયો હતો અને સ્વામીજીના દેહાંતથી આજ રોજ આસૂજ ગામ એ બંધ રાખવામાં આવ્યું છે। શોકગ્રસ્ત ગ્રામ લોકોએ આજે બંધ પાડ્યું છે। સ્વામીજી સાથેના સ્મરણ પણ ગ્રામજનોએ વાગોળ્યા હતા। संवाददाता अमित ठाकुर स्वामीजीना जन्मस्थळथी लाइव जोड़ा है। अमित, जे प्रकारे स्वामीजीनुं निधन थयुं त्यारबाद ग्रामनी अंदर कई प्रकारनो माहोल छे अने जे लोको छे ते तेमना स्मरणों कई रीते वागोळी रह्या छे? जुओ, पूज्य हरिप्रसाद स्वामीजीना देहांतथी न मात्र सोखड़ा अने विश्वभरमां वसता तेमना जे अनुयायीओ छे ए शोकग्रस्त छे। સૌથી વધારે શોક સ્વામીજીના જન્મસ્થળ એટલે કે આસોજ ગામમાં જોવા મળી રહ્યો છે। હું અત્યારે વડોદરાના આસોજ ગામમાં ઊભો છું કે જ્યાં 87 વર્ષ પહેલાં વર્ષ 1934માં સ્વામીજીનો જન્મ થયો હતો અને મારી પાછળનું આ જે સ્થળ છે આ જ સ્થળે વર્ષ 1934માં સ્વામીજી હરિપ્રસાદ સ્વામીજીનો જન્મ થયો હતો। અત્યારે આ સ્થળને સ્મારક તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે આ પાકું બાંધકામ છે તેની અંદર સ્વામીજીનું જૂનું ઘર આવેલું છે કે જ્યાં તેમનો જન્મ થયો હતો અને આટલા મોટા મહાન સંત થઈ ગયા અને તેમની સ્મૃતિ અને તેમની યાદમાં તેમના જન્મસ્થળને વિકસાવવામાં આવી રહ્યું છે। સ્વામીજીના આવા અચાનક દેહાંતથી ગ્રામજનોમાં શોકની લાગણી અત્યારે પ્રવર્તી રહી છે। આસોજ ગામ આજે બંધ પાડી રહ્યું છે। ગામની જેટલી પણ દુકાનો છે, નોકરી ધંધા રોજગાર છે એ તમામ સંપૂર્ણપણે બંધ જોવા મળી રહ્યા છે।
ગામના લોકો પોતપોતાના ઘરે બેઠા છે સફેદ વસ્ત્રોમાં, કારણ કે સ્વામીજી હવે દેહના સ્વરૂપમાં તેમની વચ્ચે નથી રહ્યા. ગમગીન માહોલ ગામમાં જોવા મળી રહ્યો છે. ગામના દરેક વ્યક્તિના ચહેરા પર એ ગમગીની સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ ગામના જે વડીલો છે તેઓ તેમના જન્મસ્થળ પાસે અત્યારે ભેગા થઈને બેઠા છે. ગમગીન માહોલ છે, એની સાથે સાથે ગામમાં કેટલાક વડીલો એવા પણ છે કે જેઓ સ્વામીજી સાથે તેમને બાળપણ વિતાવ્યું છે, સ્વામીજી સાથેની તેમના ઘણા બધા સંસ્મરણો છે, તેમની યાદો છે. તેમાંના કેટલાક વડીલો આપની સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમને વડીલ દાસ તરીકે સ્વામીજી બોલાવતા હતા, એ વાત સાચી છે? સાચી, પહેલેથી સ્વામીજી દાસ કહીને જ બોલાવે. અત્યાર સુધીમાં દાસ છે કોઈ દાળ પ્રભુ કહીને બોલાયો નહીં. સ્વામીજી ચો સુધી આવ્યો છે તે હું છે અત્યાર સુધીમાં દાસ જ કે. પછી એક બીજો પ્રસંગ છે કે અમારા ગામની તળાવ છે ભાગોરે, તળાવની ભાગોરે તે વખતે અમે બધા નાના નાના તે વખતે સ્વામીજીને એક વખતે ધક્કો માર્યો. એનું નામ ભગુભાઈ હતું. એ ભગુભાઈનું ઘર અહીંયા આટલા મજાયું સારું. ભગુભાઈએ ધક્કો માર્યો એટલે સ્વામી એ ભગુ સ્વામી પડ્યા અંદર. તરતા નહોતું આવડતું. હવે સ્વામીજીને તરતા નહોતું આવડતું પણ માથડે માઈને તરતા શીખી ગયા અને કિનારે આવ્યા. અને કિનારે આવ્યા પછી પેલો બહુ રડતો હતો. આ ભગુભાઈ કહે છે એ બહુ રડવા માંડ્યો કે મારાથી આવું ભૂલ થઈ ગઈ. એટલે પછી ભગુભાઈ પાસે જઈને કહે છે કે તારે ચિંતા કરવા નહીં, તારે જો તું ના હોત તો હું તરતા ના શીખ્યો હોત. એમનો ગુણ લીધો, જે ગુણ ગ્રાહક હતા પ્રભુ એ પ્રભુએ ગુણ લીધો હતો. હા, બીજો એક એવો એવો પ્રસંગ કે આસોદમાં શીતળા સાથે અમે ભાગોરે, ભાગોરમાં આપણે એ હોય ગરબા ગાવાના હોય શીતળા સાથે અમે, એટલે તે વખત તો બહુ દળ અને ત્યાં આગળ હતા તે વખત સ્વામીજી. તે વખત સ્વામીજી એક શેર પહેરવા માટે આઠમણનું લાકડાનું થળિયું હતું પીપરાનું, એ જે તળાવમાં નાખે એને એક શેર પહેરા આપે. હવે એ શેર પહેરવા માટે સ્વામીજીનું તે વખત શરીર એકદમ હાવ હુકળું હતું અને બધા ગોમને ઓગણી ઊંચી કરી અમને પાખું ગોમ દોત કાઢે કે આ શું ઊંચકશે. તે વખત બધા મોટા મોટા માણસો હતા ઊંચકનાર. એક મનીલાલ સુથાર હતા, એક પછી પાટણવાડી હતા, એવા બે ચાર જણ હતા. એ લોકોથી ના ઊંચક્યું અને સ્વામીજી ઊંચકી અને તળાવમાં નાખેલું અને એક શેર પહેરા જીતેલા. તમારી સાથે બાળપણ વિતાવ્યું છે, આટલી બધી યાદો છે, તમે કેટલા વર્ષ તેમની સાથે રહ્યા, સ્વામીજી કેટલા વર્ષ આ ગામમાં રહ્યા, ત્યાર પછી આ ગામ છોડીને ક્યારે ગયા અને એ પ્રસંગ કેવો? ત્રણ વસ્તુ થઈ કે 11 વર્ષ આસોદમાં રહ્યા, 11 વર્ષ આનંદમાં ભણવામાં કાઢ્યા અને 11 વર્ષ બાપાની ટપાલ લખવામાં કાઢ્યા. સ્વામીજીને પછી અમારો બહુ પરિચય નહીં. આનંદ ગયા પછી આનંદ અહીંથી છોડીને 11 વર્ષની ઉંમરે ગયેલા. અમે રોક્યા પણ ભણવાનું તો લે આગળ, કારણ કે અહીં આસોદમાં એટલું ભણવાનું એટલું મળે નહીં. અને આનંદ જેવી સિટીમાં જાય તો સ્વામી આગળ જાય ને પાવરફુલ બનનાર એ માણસ. એટલે આપણા બંને મનીલા આનંદ લઈ ગયેલા. મારી સાથે ખૂબ આત્મીયતા હતી, એવો જ્યારે અહીંથી છોડીને જઈ રહ્યા હતા ત્યારે તમે કીધું કે રોકવાનો તમે પ્રયત્ન કર્યો, તમે એમ પણ કીધું કે મારું શું થશે તે પ્રસંગ. તે વખતે મને એવું લાગ્યું કે સ્વામીજી તમે હવે જશો તમને ગોંડલ મૂકી દે, ગઢડા મૂકી દે, સારંગપુર મૂકી દે કે ગમે તે મોટા મંદિરમાં મૂકી દે, આ મારી પાસે પૈસો હોય કે ના હોય તો હું તમારી પાસે કેવી રીતે આવીશ. એટલે મને રડવું આવશે. તાર સ્વામી એટલું બોલ્યા કે આટલી દાસ વાત છે કો તમને આટલી લાગે છે પણ મને ગાળાના પહેલા જેવી દેખાય છે. તમે બોલો ભાઈ આમ ગાલ પર ધોલ મારી કહ્યું દાસ તારી નજીક આવીશ. તે સોખડા આવ્યા 65માં બોલેલા અને 66ની સાલમાં સોખડા મંદિરે આવ્યા. કેટલાક વચનો પણ આપેલા સ્વામીએ તે વખતે જતી વખતે. તે વખતે સ્વામીજીએ મને એક વચન આપેલું ભેટીને કે દાસ છેક મળતા હોય તું યુવક રહીશ. આ તારે ઊભું નહીં રહેવાતું એટલું જ છે ને આ વખતે દેખાતું નહીં એટલું અને દોત ઘટાડ્યા. એ વખતે પણ તમને એટલું જ રડવું આવ્યું હતું, આજે પણ એટલી જ દુઃખની લાગણી? કારણ કે તે દિવસે અમે બહુ રડેલા, કારણ કે ગોમ દુઃખ કે ભરેલું, કોઈ કરતા કોઈ બાકી નહીં. દરેક નાતના દરેક જાતના દરેક વસ્તુમાં એટલા બધા રડે અને બધો એક કામ ધંધો છોડી દી ચલો અને વરઘોડાની અંદર બધા આવેલા અને આજે એ જ પરિસ્થિતિ હું દર્શન કરું છું. બસ બહુ દુઃખ થાય પણ ગયા નથી એવું મારા દિલમાં મને કહ્યું છે કે સ્વામીજીની યાદ મને હજુ પણ મારા હૃદયમાં ભરેલી છે. એનો પ્રેમ એની જે સુવાસ અને એ પ્રભુ અત્યારે મારા હૃદયમાં છે. આપની સાથે સ્વામીજીની શું સ્મૃતિ? હું છે તે ઘણા ટાઈમ પછી દાસ પછી આવ્યો, કારણ કે મારો પહેલો છે ને નેચરલ જ એવું હતું, કેવું બધું પ્રાણ બધું. પછી સ્વામીજી ગમો તો આવે નહીં, તે દર સ્વામીજી કંઈક બહાર
પ્રચાર માટે નહોતા નીકળતા. જ્યાં સુધી સ્વામીજીના ગુરુ હતા યોગીજી મહારાજ, ત્યાં સુધી સ્વામી મંદિરમાંથી બહાર નહોતા નીકળ્યા. પછી એક વખતે આ બધા જતા હતા એટલે એમને સ્વામીને કહ્યું હતા કે હું સીમાડે તમારા કોઈ કૂવો હોય તો ભેગા થાવ, હું આવીશ. આ લોકોએ મને કહ્યું એટલે હું ગયો. હું ગયો એટલે મને 50 ફૂટ આગેથી જોયો એટલે સ્વામીએ તરત જ, આવો બાપુ, મારું નામ મહેન્દ્રભાઈ, તું મને મારો સીધો જ મને કહે છે બાપુ આવો. હું બેઠો હતા કે બાપુ આપણી ગાડી પાટા ઉપરથી ઉતરી ગઈ છે, બોલો મંદિરે ક્યારે આવશો? તકું છું આ બધા કહે છે કે અંકોટ હોય છે દિવાળી ઉપર બેસતા વરત, તે દિવસ હું તમારી હાથ એમની જોડે આવીશ. એટલે આગલે દાડે અમે ગયા. તે વખત તો જૂના મંદિરે સ્વામી સાથે કાઠી 10 ફૂટની રૂમ હતી, એમાં એમની પાટ. તે રાતના ગયો તો કે શું હું હોઈ રહું છું પાટ ઉપર, તું નીચે હોઈ જાતો. હું તો સવારમાં ઉઠ્યો, નહીં ધોઈને તૈયાર થયો. કોઠારી સ્વામીએ મરચાંનો ભજીયો બનાવીને ચા બધું આપી દીધું. સ્વામી નાવા ગયા છે પછી આવ્યા નહીં. કોઠારી સ્વામીને પાછા બોલાયા એટલે કોઠારી સ્વામી એને ચા નાસ્તો તો હાલો. તકો સ્વામી બધું હું પરવાને બેઠો. કોઠારી સ્વામી કે એને એક કપ એના થાય, બીજા 2-3 કપ મૂકી લાવો. જે ગામ લોકો છે ઘણું બધું કહેવા માંગે છે પરંતુ સમયનો અભાવ છે, પરંતુ ઘણી બધી સ્મૃતિઓ ગામ લોકો સાથે, ગામના જે વડીલો છે જેઓએ સ્વામીજી સાથે બાળપણ વિતાવ્યું છે તેઓ આજે વાગોડી રહ્યા છે. તેમનું કહેવું છે કે સ્વામીજી જ્યારે 11 વર્ષ ગામમાં રહ્યા બાદ આ ગામ છોડીને ગયા ત્યારે પણ એટલું જ દુઃખ થયું હતું, ત્યારે પણ એટલા જ લોકો રડ્યા હતા. આજે એ જ દુઃખ, એ જ પ્રકારની ભાવના દિલ દુખી રહ્યું છે આ ગામ લોકોનું કે સ્વામીજી દેહ સ્વરૂપમાં તેમની વચ્ચે નથી, પરંતુ તેમનું કહેવું છે કે આત્મીય સ્વરૂપે તેઓ તેમની સાથે જ છે અને ગામ લોકોની જે આ ભાવના છે આજે પણ તેમની સાથેની જીવંત છે. જી અમિત, તો સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો જે રીતે મંતવ્ય ન્યૂઝની ટીમ તેમના જન્મસ્થળ સુધી પહોંચી અને તમામ જે ગામવાસીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. બીજી તરફ આ દ્રશ્યો મંતવ્ય ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના અંતિમ દર્શન કરવા માટે જે હરિભક્તોની લાંબી કતારો છે તે જોવા મળી રહી છે. મંદિર પરિસરમાં ભક્તો માટે વોટરપ્રૂફ ટેન્ટ બનાવવામાં આવ્યા છે, પરંતુ આ મંદિર બહારના દ્રશ્યો છે, મંદિર પરિસરની બહારના દ્રશ્યો છે કે જ્યાં કિલોમીટર લાંબી લાઇનો લાગી ચૂકી છે અને હજારોની સંખ્યામાં હરિભક્તોના ઘોડાપુર ઉમટ્યા છે. આ ડ્રોનની નજરે આ દ્રશ્યો જોઈ શકાય છે, આકાશી દ્રશ્યો મંતવ્ય ન્યૂઝની ટીવી સ્ક્રીન પર, કે જ્યાં લોકોનું અને હરિભક્તોનું તેમના અંતિમ દર્શન માટે લાંબી લાઇનો લાગી છે. દ્રશ્યો નિહાળી રહ્યા છો, આકાશી દ્રશ્યો છે કે જ્યાં હરિભક્તોની લાઇન લાગી છે સ્વામીજીના અંતિમ દર્શનાર્થ માટે. ઉલ્લેખનીય છે કે આગામી દિવસો માટે, આગામી 5 દિવસ માટે હરિપ્રસાદ સ્વામીજીના અંતિમ દર્શન માટે તેમના પાર્થિવ દેહને રાખવામાં આવ્યો છે અને જે પ્રકારે હાલ હરિભક્તો એ શોકાતુર બન્યા છે અને તેમના અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં લાઇન લગાવીને અહીંયા ઉભેલા નજરે પડે છે. મંતવ્ય ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કેટલી લાંબી લાઇન છે અને હજારોની સંખ્યામાં હરિભક્તો એ ઉમટી પડ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો જૂનાગઢથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ફરી આજે રોપવે સેવાને બંધ કરવાની ફરજ પડી છે. જે રીતે આ સમાચાર મળી રહ્યા છે જૂનાગઢથી કે જ્યાં 80-90 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાતા રોપવે સેવા બંધ કરવાની ફરજ પડી છે. જે રીતે આ સમાચારો સામે આવ્યા છે, વાતાવરણમાં ફેરફારને કારણે રોપવે બંધ કરવાની ફરજ પડી છે. તો ફોનલાઇન પર સંવાદદાતા વૈશાલી જોડાયા છે. વૈશાલી, જે રીતે જૂનાગઢમાં આજે ફરીથી રોપવે બંધ થયા છે, શું છે અપડેટ? ચોક્કસથી, જૂનાગઢનો જે રોપવે છે તે રોપવેમાં હાલ જે છે તે 80-90 કિલોમીટરની ઝડપે જે પવન ફૂંકાઈ રહ્યો છે તેને લઈ જે પ્રવાસીઓ છે તેની સેફ્ટીને લઈ હાલ જે છે તે રોપવે બંધ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને અગાઉ પણ 3 દિવસ માટે જે રોપવે સેવા છે તે બંધ કરી દેવામાં આવી છે અને હાલ પણ જ્યાં સુધી વાતાવરણ છે તે ચોખ્ખું નહીં થાય અને પવન છે તેની ગતિ ધીમી નહીં થાય ત્યાં સુધી જે રોપવે સેવા છે બંધ રાખવામાં આવશે. જી વૈશાલી, તો સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો આજે પણ જૂનાગઢના રોપવે બંધ રહેશે, જે પ્રકારે પવનની ગતિ વધી છે તેને લઈને હાલ આ રોપવે સેવા બંધ કરાઈ છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો આજે જયારે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે, તો આ બેઠકની અંદર કેબિનેટ મંત્રી જયેશ રાતડિયા એ ગેરહાજર જોવા મળી રહ્યા છે. જે રીતે આ સમાચારો ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, વ્યક્તિગત વ્યસ્તતાના કારણે તેઓ ગેરહાજર હોય તે પ્રકારના હાલ અહેવાલો સામે આવી રહ્યા છે. આવતીકાલે તેમના પિતા શ્રી વિઠ્ઠલ રાતડિયાની પુણ્યતિથિ છે, તો સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાધોડિયાની પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમના આયોજનમાં જયેશ રાધોડિયા વ્યસ્ત હોવાને કારણે તેઓ આજે ગાંધીનગર ખાતે કેબિનેટની બેઠકમાં ઉપસ્થિત નથી રહી શક્યા. તો આવનારા દિવસોમાં ગુજરાતની સફળતાની ઉજવણીને લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જે રીતે આ સમાચારો સામે આવ્યા છે, 1-9 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઉજવણી થશે. વડાપ્રધાન વર્ચ્યુઅલી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. મુખ્યપ્રધાન વિજય રૂપાણીની નેતૃત્વની સરકારના 5 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. 5 વર્ષની સફળતા હેતુ અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનને પગલે આ કાર્યક્રમની અંદર વર્ચ્યુઅલી ઉપસ્થિત રહેવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તો મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારના 5 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે આ 5 વર્ષ પૂર્ણ થતાં વિશેષ ઉજવણી કરવામાં આવનાર છે. સમાચારમાં આગળ વાત કરી તો સુરતથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સુરતની અંદર મારામારીના બનાવોની અંદર સતત ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. જે રીતે આ સમાચારો સામે આવ્યા છે સુરતથી કે જ્યાં મારામારીના બનાવો વધી રહ્યા છે, જાહેરમાં મારામારીના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જે પ્રકારે આ સમગ્ર ઘટના એ સામે આવી રહી છે, રામપુરા વિસ્તારમાં રાત્રિનો આ વિડીયો છે તે વાયરલ થયો છે કે જ્યાં જાહેરમાં બેફામ બન્યા છે લોકો અને મારામારી કરી રહ્યા છે. બે ટોળા વચ્ચે કોઈ બાબતે બબાલ થઈ છે, કોઈ ઘર્ષણ સર્જાયું છે અને ત્યારબાદ મારામારીના આ દ્રશ્યો એ સામે આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં બુટલેગરના પુત્ર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે રીતે આ સમાચારો સામે આવ્યા છે, અમદાવાદના બુટલેગર રાજુ ગેડીના પુત્ર સહિત અન્ય લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. બુટ ચપ્પલના વેપારીને બાકીના રૂપિયા માંગતા તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. વિક્કી ગેડી અને તેના 2 સાગરીતોએ માર માર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જ્યારે એરપોર્ટ પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. સમાચાર મળી રહ્યા છે સુરતથી કે જ્યાં નવી સિવિલ હોસ્પિટલનો નવો વિવાદ સામે આવી રહ્યો છે. જે રીતે આ સુરતની અંદર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં સુરતની નવી સિવિલ હોસ્પિટલનો નવો વિવાદ એ હવે સર્જાયો છે. રાત્રે સિવિલ હોસ્પિટલની બ્લડ બેંક ભગવાન ભરોસે જોવા મળી. જે રીતે આ સમગ્ર અહેવાલ હાલ સામે આવી રહ્યા છે, રાત્રે બ્લડ બેંક ટેકનિશિયનના હવાલે હોય છે સમગ્ર બ્લડ બેંક. તો બી પોઝિટિવ ગ્રુપનું બ્લડ બેંકમાં ન હોવાના અહેવાલો પણ મળ્યા છે. દર્દીના સંબંધી ડોનર સાથે લઈ ગયા હતા, પરંતુ અહીંયા કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કર્મચારી હાજર ન રહેતા દર્દીને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. બ્લડ ડોનેટની પ્રક્રિયા કરનાર જાણકાર રાત્રે ન હોતા રાત્રે બ્લડ ડોનેટ ન કરી શકાય તેવો જવાબ પણ મળ્યો હતો. તો દર્દીના અન્ય જગ્યાએથી બ્લડ લેવા માટે દોડાદોડી કરવાનો વારો આવ્યો. ગુજરાત કેડરના આઈએએસ અને આઈપીએસ ઓફિસર્સનો દિલ્હીમાં દબદબો છે અને હવે એ સાબિત કરવાની જરૂર રહી નથી. એક પછી એક દાખલા મળી જ રહે છે. સાવ તાજો જ દાખલો છે રાજધાનીના ઇતિહાસની પહેલી ઘટનાનો. શું છે આ ઘટના, કોણ છે આ અધિકારી, જોઈએ અમારા વિશેષ રિપોર્ટમાં. ગુજરાત કેડરનો ફરી કેન્દ્રમાં દબદબો. રાકેશ અસ્થાના બન્યા દિલ્હી પોલીસ કમિશનર. મોદી સરકારે આપી નિવૃત્તિ પહેલા ભેટ. હવે રાજધાનીમાં ચાલશે અસ્થાનાના આદેશ. ગુજરાત કેડરના અનેક અધિકારીઓનો દિલ્હીમાં જબરદસ્ત દબદબો છે. હવે તેમાં વધુ એક નામ ઉમેરાઈ ગયું છે. જોકે આ અધિકારી કેન્દ્રમાં તો હતા જ, પરંતુ તેમની જ્યારે નિવૃત્તિ નજીક હતી ત્યારે જ કેન્દ્ર સરકારે તેમને રાજધાનીની
પોલીસની કમાન સોંપી દીધી છે। 1984 બેચના આઈપીએસ અધિકારી રાકેશ અસ્થાના ગુજરાતમાં કામ કરવાનો લાંબો અનુભવ ધરાવે છે। ગુજરાતમાં તેઓ સુરત અને વડોદરાના પોલીસ કમિશનર પદ ઉપરાંત બીજી મહત્વની જવાબદારી સંભાળી ચૂક્યા છે। તેઓ દિલ્હીમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડેપ્યુટેશન પર છે। એક ચર્ચાસ્પદ રહેલા પ્રકરણને કારણે સીબીઆઈમાં સ્પેશિયલ ડાયરેક્ટર પદેથી તેમને વિદાય લેવી પડી હતી। જો કે તે પછીથી તેઓ બીએસએફના ડીજી તરીકે કાર્યરત હતા। તેમનો કાર્યકાળ ચાલુ માસના અંતે જ પૂર્ણ થવાનો હતો, પરંતુ તે પહેલા જ મોદી સરકારે તેમને જાણે કે ભેટ આપી દીધી છે। ગુજરાત કેડરના અધિકારીઓના ઇતિહાસમાં આ પહેલીવાર ઘટના છે કે કોઈ આઈપીએસને છેક દેશની રાજધાનીના પોલીસના વડા બનાવ્યા હોય। અસ્થાના માટે દિલ્હીમાં મોટી જવાબદારી। 15 ઓગસ્ટ ખેડૂત આંદોલન સહિતના પડકાર, આંદોલન રેલી ધરણાને કરવા પડશે ટેકલ, દેશના પોલિટિકલ એપીસેન્ટરના પોલીસ ચીફ રાકેશ અસ્થાના લો એન્ડ ઓર્ડરનો ખૂબ લાંબો અનુભવ ધરાવે છે। જો કે તેમ છતાં રાજધાનીમાં હવે 15 ઓગસ્ટ આવી રહી છે, તે સમયે દિલ્હીમાં ચાંપતો બંદોબસ્ત તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે મહેનત કરવી પડશે। એ જ પ્રમાણે દિલ્હીની સરહદ તેમજ જંતર મંતરમાં ચાલતા ખેડૂત આંદોલનનું પડકાર પણ છે। દિલ્હી પોલિટિકલ એપીસેન્ટર હોવાના કારણે આંદોલન, રેલી, ધરણા, વીઆઈપી મુવમેન્ટ જેવા અસંખ્ય પડકારો તેમની સમક્ષ રહેવાના। જો કે જાણકારો સારી પેઠે જાણે છે કે આઈપીએસ રાકેશ અસ્થાના એક ભાવુશ અધિકારી છે અને તેઓ આ તમામ પડકારોને સુપેરે ઝીલી લે છે। રાજધાનીના પોલીસ હેડ તરીકે રાકેશ અસ્થાના કેવી કામગીરી કરે છે તે તો સમય જ કહેશે, પરંતુ હાલ તો ગુજરાત કેડરના અધિકારી આલમમાં ગર્વની લાગણી પ્રવર્તી રહી છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરથી વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં સરકારે અશાંત ધારાની મુદત વધારી દીધી છે। સરકારે વધુ 5 વર્ષ માટે આ મુદત વધારી છે। અશાંત ધારા હેઠળ મિલકત તબદીલીની વ્યાખ્યા પણ કરવામાં આવી છે, તો વધુ સરળ અમલીકરણ માટે પ્રયાસ કરવામાં આવશે, જે રીતે આ સમાચારો સામે આવ્યા છે। સૌપ્રથમવાર ગુજરાત સરકારમાંથી સુરત મહાનગરના અશાંત વિસ્તારમાં આ કાયદો લાગુ પડાયો હતો, જેની મુદત 5 વર્ષ પૂર્ણ થતા 30 જુલાઈ 2021 રોજ ફરીથી 5 વર્ષ માટે ગુજરાત સરકારે આ કાયદો ફરીથી 5 વર્ષથી મુદત વધારી આપી છે। આ બાબતે સૌથી પહેલાં તો સુરતના ધારાસભ્ય તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી, ઉપમુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ, માનનીય મહેસૂલ મંત્રી શ્રી કૌશિકભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજાનો આભાર વ્યક્ત કરું છું। અશાંત ધારાના કારણે એક સમુદાય અને બીજા સમુદાયની વચ્ચે જે મિલકતની વેચાણ, એમાં અતિક્રમણ અને મિલકત પચાવી પાડવાના અનેક મુદ્દા સામે આવ્યા હતા। જેતપુરથી એક મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જેતપુરની અંદર કારખાનેદારને ક્લોઝર સાથે 25 લાખ રૂપિયાનું દંડ ફટકારવામાં આવ્યું છે। ઇકોવાય ફ્યુઅલ સામે જીપીસીબીએ મોટી કાર્યવાહી કરી છે। કારખાનાનો વેસ્ટ એ ભાદર નદીમાં ઠલવાતો હતો, તો કલર કેમિકલ ઠાલવી નદી પણ પ્રદૂષિત કરવાનું સમગ્ર ષડયંત્ર હતું, જેની અંદર 5 પીપળા અને લુણાગરાના ગ્રામજનોની જાગૃતિ અને તેમની ફરિયાદના આધારે સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। જનતા રેડ કરી જીપીસીબીને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ જીપીસીબી તંત્ર હાલ એક્શન મોડમાં આવી છે। જે પ્રકારે આ સમાચારો મળી રહ્યા છે, જેતપુરથી ગ્રામજનોની રજૂઆતના પગલે જીપીસીબીએ આ મોટી કાર્યવાહી કરી છે, તો ગુજરાત પોલ્યુશન બોર્ડે આ સમગ્ર કાર્યવાહી હાથ ધરી છે। સમાચાર મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાથી કે જ્યાં અરવલ્લીના મેઘરજના ખેડૂતો દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે। વાત્રક નદી પર જળસંચય મુદ્દે આ સમગ્ર અહેવાલો સામે આવી રહ્યા છે। વાત્રક નદી પર જળસંચય યોજના નહીં મળતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે। ખેડૂતોએ પદયાત્રા કાઢી અને તંત્રને જગાડવા માટે, તેને ઢંઢોળવા માટે આ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે। મોટી પંડુલીથી મોડાસા કલેક્ટર કચેરી સુધી આ રીતે ખેડૂતો હાલ પદયાત્રા કરી રહ્યા છે, હાથમાં પોસ્ટર લઈ અને
જે પદયાત્રિકો છે, જે ખેડૂતો છે, તે પદયાત્રા યોજી અને તંત્રને જગાડવા માટેના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે। समाचार में आगे बात करें तो बनासकांठा थी समाचार मिली रहा है कि ज्यां बनासकांठा की जमीन विकास बैंक की चूंटनी मामले आ समाचार सामने आया है। बनासकांठा जमीन विकास बैंक ना डायरेक्टर की चूंटनी ने लेने समाचार आया है। डायरेक्टर माटे काका भत्रीजा आमने सामने जोवा मिली रहा है। तो कांग्रेस ना पूर्व धारासभ्य गुवा देसाई उम्मीदवारी नोंधावी है। भाजप ना भत्रीजा कल्याण रबारी ना तेमने पण उम्मीदवारी करावी है। સુરતની અંદર જે પ્રકારે શાળાઓ ફરીથી શરૂ થઈ છે ત્યારે આ શાળાઓ શરૂ થતાની સાથે જ મહાનગરપાલિકા તંત્ર પણ એલર્ટ મૂડમાં જોવા મળી રહ્યું છે। સુરતની સ્કૂલો શરૂ થતા પાલિકા તંત્ર એ હાલ એલર્ટ જોવા મળી રહ્યું છે। તમામ સ્કૂલોમાં ધન્વંતરી રથ દ્વારા ચેકિંગ હાથ ધરાશે। જે પ્રકારે સુરતથી આ સમાચાર મળ્યા છે, બાળકોનું સતત ટેસ્ટિંગ થતા સ્કૂલો શરૂ રહી શકે તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે। થોડા થોડા અંતરે ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવશે। તો આવનારા દિવસોની અંદર મુખ્યમંત્રી વિજય રૂપાણી કચ્છના પ્રવાસે આવશે, જેને લઈને આ સમાચારો સામે આવી રહ્યા છે। જે રીતે સમાચાર મળી રહ્યા છે કે જ્યાં મુખ્યમંત્રી વિજય રૂપાણીના પ્રવાસને લઈને સમાચારો આવ્યા છે, મુખ્યમંત્રી વિજય રૂપાણી કચ્છની મુલાકાતે આવશે અને રહીને આ સમગ્ર અહેવાલો મળી રહ્યા છે। 5 ઓગસ્ટે સીએમ કચ્છના પ્રવાસે છે અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। અંજારના સત્તા પર ગોવર્ધન પર્વત ખાતે તેઓ હાજરી આપશે। तो हाल न्यूज लाइव में अत्यार बस आटलू ज वधु समाचार माटे आप जोता रहो मंतव्य न्यूज और साथ ज लॉगिन कर सको अमारी वेबसाइट www.mantavyanews.com। नमस्कार।